Hey, hi. મજા ના આવી. ફરીથી વાત કરીએ. Hey, hi. This is Sandeep and you are watching Gujl only on WebSankul official. This is our episode number 64th. And you are watching Zero to Hero part number 14. And in today's session, we are going to talk about infinitive, or you can say infinitive, gerund and participle. એટલે કે આ શું છે? સર આજે શું ભણાવવાના છો? શું શીખવાડવાના છો? આજે તમે કંઈક સરસ મજાની રસપ્રદ બાબત જાણશો, શીખશો. આપણે જે વર્બ ભણીએ છીએ વર્બ, એ વર્બના જે અલગ અલગ ફોર્મ્સ તમે ભણતા હો છો. સર જેને વર્બ ફોર્મ્સ કહેવાય છે તેને, યસ, હું એની જ વાત કરી રહ્યો છું. આ વર્બ જે છે તેમાંથી ઘણા વર્બ એવા હોય છે કે જે ફાઇનાઇટ છે અને ઘણા એવા હોય છે કે જે નોન ફાઇનાઇટ છે અને ઘણા ફિનાઇટ કે નોન ફિનાઇટ પણ કહેવાય છે. પણ નોન ફિનાઇટ ફિનાઇટ બોલ્યા કરતાં એને ફાઇનાઇટ અને નોન ફાઇનાઇટ બોલવું એ વધારે હિતાવહ અને બેટર છે. એનું જે પ્રોનાઉન્સિએશન છે તે તેજ થાય છે. નોન ફાઇનાઇટ વર્બ. તો યસ, આજના સેશનમાં આપણે નોન ફાઇનાઇટ વર્બની ચર્ચા કરીશું, પરંતુ એ પહેલા નાનકડી જાહેરાત કરી દઉં છું. તમે બધા જાણો છો તે અનુસાર યસ, આજે આ સંદીપ સર જે છે એમનો જ ડેમો છે અને 5 દિવસના ફ્રી ડેમો સેશન છે. સાની બેચ છે સર, આ પ્રારંભ ક્લાસ 3, એટલે કે જે બદલાયેલી પરીક્ષા પદ્ધતિ છે તેને ધ્યાનમાં રાખીને આપણે લોન્ચ કરેલી જે ઓફલાઈન બેચ છે તેના 5 ડેમો સેશન શરૂ થઈ ચૂક્યા છે. આજે જે છે તે મારો લેક્ચર તમને જોવા મળશે અને 1 જૂનથી આ બેચ ઓલરેડી શરૂ થઈ ચૂકી છે. આજે સેકન્ડ ડેમો છે. 5 વાગ્યાથી 8 વાગ્યાનો સમય છે, એટલે કે સાંજનો સમય છે. જો તમારા મિત્ર વર્તુળમાં કોઈ વગેરે પ્રિપેરેશન કરતું હોય તમે એને મોકલી શકો છો ચોક્કસથી, અને આપેલા જે નંબર છે તેના પર તમે સંપર્ક કરી શકો છો, પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. હવે આપણે સીધા ટોપિકની શરૂઆત કરી દઈએ. આજે આપણે ભણવાના છે નોન ફાઇનાઇટ વર્બ. આ નોન ફાઇનાઇટ વર્બ વગેરે શું છે? તો નોન ફાઇનાઇટ વર્બની અંદર સમાવેશ થતો હોય છે. નોન ફાઇનાઇટ વર્બની અંદર સાનો સમાવેશ થાય છે? લેટ મી શો યુ. ઇન્ફિનિટિવ, એના પછી છે જીરંડ, એના પછી છે પાર્ટિસિપલ. સર ઇન્ફિનિટિવ, જીરંડ અને પાર્ટિસિપલ છે શું? ઇન્ફિનિટિવ જે છે તમે ઘણી વખત સાંભળ્યું હશે સર, ઇન્ફિનિટિવ ટુ હોય છે તેને. યસ, પહેલા ગુજરાતીમાં એની વ્યાખ્યા સમજી લઈએ એટલે પછી તમને બેટર અન્ડરસ્ટેન્ડિંગ આવશે. આના પણ આપણે ભાગ કરીશું, એટલે તમે આને આખા ટોપિકને, એટલે કે નોન ફાઇનાઇટના ટોપિકને આખા ભાગમાં તમે ભણશો. ચલો જોઈએ. ક્રિયાપદના એ સ્વરૂપો, એટલે કે ક્રિયાપદના એવા સ્વરૂપો કે જે સબ્જેક્ટના નંબર તથા વાક્યના ટેન્સથી, એટલે કે સબ્જેક્ટનો નંબર એટલે કે આ એક વચન છે, આ બહુવચન છે, આ હી, શી, ઇટ આ એક વચન છે, જ્યારે આ ધે જે છે તે બહુવચન છે. આના નંબરથી કે ટેન્સથી, એટલે કે સબ્જેક્ટના નંબર તથા વાક્યનો જે ટેન્સ છે તેનાથી પ્રભાવિત ના થાય તેને આપણે નોન ફાઇનાઇટ વર્બ કહેતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, આ વાક્ય તમે ધ્યાનથી જોશો ને તો તમને માલુમ પડશે. આઈ વેન્ટ ટુ સી ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી. હવે આમાં આને હું ધારી લઉં કે સબ્જેક્ટ વર્બ અને ઓબ્જેક્ટની વાક્ય રચનામાં આને બ્રેકઆઉટ કરીએ તો આ સબ્જેક્ટ છે, આ વર્બ છે અને આ જે છે અહીંયા ઓબ્જેક્ટનું કામ કરે છે. આ ઓબ્જેક્ટને અહીંયા આને આપણે કૃદંત કહેતા હોઈએ છીએ, એક રીતે હેતુવત કૃદંત દર્શાવે છે. આઈ વેન્ટ શું કરવા માટે? ટુ સી, શું જોવા? ટુ સી ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ ટુ સી ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી આખું આ ઓબ્જેક્ટનું કામ કરે છે, કર્મનું કામ કરે છે. એનો મતલબ કે સર અહીંયા જે ટુ સી આપેલું છે એ વર્બ નથી? નહીં, આ વર્બ નથી. આ વર્બ છે પરંતુ આ ફાઇનાઇટ વર્બ નથી, આ નોન ફાઇનાઇટ વર્બ કહેવાય છે. આ મુખ્ય ક્રિયાપદનું કામ નથી કરતું. તો સર આમાં મુખ્ય ક્રિયાપદ કયો છે? મુખ્ય ક્રિયાપદ આ છે. આ બદલાશે શાના સાથે? સર આ વેન્ટ બદલાશે ટેન્સ સાથે. જેમ કે ધારી લો કે ભાઈ આપણે વર્તમાન કાળની વાત કરવી હોય તો આપણે વર્તમાન કાળમાં આઈ સાથે ગો લગાડીએ છીએ. તમે ચાલુ વર્તમાન કાળની વાત કરો છો તો આપણે આઈ સાથે એમ ગોઈંગ લગાડીશું. આઈ એમ ગોઈંગ ટુ સી, આઈ એમ ગોઈંગ ટુ સી, આઈ ગો ટુ સી, આઈ વેન્ટ ટુ સી. તો તમે જોશો ને તો ટુ સી જે છે તે એઝ ઇટ ઇઝ રહેશે. હવે ધારી લો કે આ જ વાક્યમાં હું નંબર જે છે એમાં ફેરફાર કરી નાખું છું. એટલે કે મેં તમને કીધું હતું કે ક્રિયાપદના જે સ્વરૂપો જે સબ્જેક્ટના નંબરથી પણ પ્રભાવિત નથી થતા. આ ટુ સી જે છે તે કાળથી તો પ્રભાવિત થશે જ નહીં, સાથે સાથે નંબરથી પણ નહીં થાય. ફોર એક્ઝામ્પલ અહીંયા હું વી લખી નાખું છું, તો આ વી લખી નાખો એનાથી પણ આ ટુ સી ને કોઈ ફરક નહીં પડે. વી વેન્ટ ટુ સી, આ તો એમનેમ રહેશે. આઈ વેન્ટ ટુ સી, હી વેન્ટ ટુ સી, શી વેન્ટ ટુ સી. એટલે અહીંયા તમે ગમે તે મૂકી દો સબ્જેક્ટ, એને કોઈ ફરક પડતો નથી. આને જ કહેવાય છે આ નોન ફાઇનાઇટ છે, જેને અસર થતી નથી. ફાઇનાઇટને અસર થશે શાની? ટેન્સથી પ્રભાવિત થશે, તે નંબરથી પ્રભાવિત થશે. ફોર એક્ઝામ્પલ હું આવું લખું છું કે આઈ એમ ગોઈંગ ટુ, તો આઈ એમ ગોઈંગ ટુ માં સર આ આઈ એમ ગોઈંગ જો છે તે આઈ એમ ગોઈંગ ટુ સી,
આઈ એમ ગોઈંગ ટુ સી ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો સર આ આઈ જે છે એની જગ્યાએ ધારો કે તમે હી કરો એટલે શું થઈ જાય સર? અહીંયા હીની જગ્યાએ અહીંયા ઈસ, એમની જગ્યાએ ઈસ થઈ જશે. તમે અહીંયા ધે કરો એટલે શું થઈ જાય સર? ધેની જગ્યાએ અહીંયા આર થઈ જશે. તો આ જે છે ને આ શું કહેવાશે સર? આ ફાઇનાઇટ કહેવાશે, જે બદલાય છે કોના સાથે? તમારા સબ્જેક્ટના નંબર સાથે બદલાય છે, એટલે કે એકવચન બહુવચન સાથે બદલાય છે, કાળ સાથે બદલાય છે. જ્યારે આ 2C જે છે તે એઝ ઇટ ઇઝ રહેશે, ન્યુટ્રલ રહેશે. તો આ 2C શું છે સર? આ 2C બીજું કશું જ નથી, આ ઇન્ફિનિટિવ છે, જેને તમે 2 પ્લસ ઇન્ફિનિટિવ કહેતા હો છો. હવે આપણે જોઈશું કે ભાઈ નોન ફાઇનાઇટ વર્બ્સ કેવા કેવા પ્રકારના છે, કેટલા પ્રકારના છે. તો એક છે ઇન્ફિનિટિવ, એટલે 2 પ્લસ V1 વાળી વાક્ય રચનાઓ તમને જોવા મળશે. એક છે જીરંડ, એટલે કે આઈએનજી વાળું રૂપ જે છે તે, અને આ પાર્ટિસિપલ એટલે પણ આઈએનજી વાળું રૂપ તમને જોવા મળશે. પાર્ટિસિપલ જે છે એના પણ અલગ અલગ પ્રકાર હોય છે. આજના સેશનમાં આપણે જીરંડની ચર્ચા કરવાના છે કે જીરંડ એ શું છે. ચલો, શું છે અજરંડ? અજરંડ વિશે માહિતી મેળવીએ, પછી આપણે આવતા સેશનની અંદર ઇન્ફિનિટિવ અને પાર્ટિસિપલની પણ માહિતી મેળવવાના છે. આજે આપણે જીરંડની ચર્ચા કરીશું. સર આ જીરંડ શું હોય છે? અમે ઘણી વખત આનું નામ સાંભળ્યું છે. જીરંડની પહેલા વ્યાખ્યા જોઈ લઈએ, શું કહેવા માંગે છે. અ જીરંડ ઇઝ ધેટ ફોર્મ ઓફ ધ વર્બ, એ ક્રિયાપદનું એવું સ્વરૂપ છે, એ સ્વરૂપ છે ધેટ ફોર્મ ઓફ ધ વર્બ વિચ એન્ડ્સ ઇન આઈએનજી. આ વર્બ ફોર્મ જ છે, વર્બનું એવું સ્વરૂપ જે આઈએનજી થી પૂરું થતું હોય છે, જેને તમે ટૂંકમાં V4 કહેતા હો છો. એન્ડ આનો ઉપયોગ જોજો. એન્ડ ઇઝ યુઝડ એઝ અ વર્બ, જે વર્બ તરીકે વપરાય. એન્ડ નાઉન, ઇન અધર વર્ડ્સ ઇટ ઇઝ અ વર્બલ નાઉન. આ વર્બલ નાઉન છે. એટલે સાહેબ, એટલે એનો મતલબ કે આ સબ્જેક્ટના સ્થાને, ઓબ્જેક્ટના સ્થાને જોવા મળશે. નોર્મલી આપણે આઈએનજી વાળા રૂપને શામાં યુઝ કરતા હોઈએ છીએ સર? આઈએનજી વાળું રૂપ ફક્ત વર્બમાં વપરાય છે. I am teaching now, she is going now, she is ફલાણા, she is dancing, he is singing. તો is પછી આઈએનજી મૂકીએ છીએ, મુખ્ય ક્રિયાપદ તરીકે આપણે યુઝ કરતા હોઈએ છીએ. પરંતુ વાક્યમાં ઘણી વખત આઈએનજી વાળું રૂપ જે છે તે નાઉનની ભૂમિકા ભજવતું હોય છે. એને જ આપણે જીરંડ કહેતા હોઈએ છીએ. જીરંડના ઉપયોગો જોઈએ તો સૌથી પહેલા એનો ઉપયોગ જે છે તે શું છે? એઝ ધ સબ્જેક્ટ ઓફ અ વર્બ. તમે ક્રિયાપદના આ જે ક્રિયાપદ છે એના સબ્જેક્ટ એટલે કે કર્તા તરીકે તમે એનો ઉપયોગ કરો છો. ફોર એક્ઝામ્પલ, આ ઇઝ જે છે આ વાક્યમાં ક્રિયાપદ છે. અહીંયા ગીવ્સ જે છે તે ક્રિયાપદ છે, વર્બ છે. આનો સબ્જેક્ટ ક્યાં હોય? તો કે સર આનો સબ્જેક્ટ એના આગળ હોય છે, એના પૂર્વે હોય છે. આપણે વાક્ય રચનામાં શું ભણીએ છીએ? સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ. સર આ ઇઝ છે, એનો સબ્જેક્ટ કોણ છે? તો કે આ સિંગિંગ. સિંગિંગ કર્તાના સ્થાને છે. સિંગિંગ ઇઝ માય પેશન. આ વર્બના સબ્જેક્ટ તરીકે અહીંયા આઈએનજી વાળું રૂપ તમને જોવા મળે છે. આ અહીંયા નાઉનની ભૂમિકા ભજવી રહ્યું છે. આનું ગુજરાતી કરીએ તો શું થાય છે? ગાવું મારું પેશન છે, ગાવું મારો શોખ છે, જેને કહીએ છીએ આપણે. ડાન્સિંગ, નૃત્ય કરવું તે ગિવ્સ આપે છે, હેપીનેસ, ખુશી આપે છે. તો સર આ ગિવ્સ એ વર્બ છે. આનો સબ્જેક્ટ કોણ છે? સર આ ડાન્સિંગ. આઈએનજી વાળું રૂપ સબ્જેક્ટની ભૂમિકા ભજવી રહ્યું છે. નોર્મલી આઈએનજી વાળું રૂપ આપણે વર્બની જગ્યાએ મૂકીએ છીએ, પરંતુ ના, આ સબ્જેક્ટની જગ્યાએ છે. એટલે કે વર્બના સબ્જેક્ટ તરીકેનું કામ અહીંયા કરી રહ્યો છે. પહેલો ઉપયોગ અહીંયા પૂરો થાય છે. બીજો ઉપયોગ આપણે જોઈશું. એઝ ધ ઓબ્જેક્ટ ઓફ અ વર્બ. ઘણી વખત તે ઓબ્જેક્ટ તરીકે કામ કરે છે. હવે તમે એક વસ્તુ મારી પાસે ભણ્યા છો કે સર સબ્જેક્ટની જગ્યાએ શું આવે છે? તો કે સર સબ્જેક્ટની જગ્યાએ બે વસ્તુ આવે છે. એક છે નાઉન અને બીજો છે પ્રોનાઉન. નાઉન કે પ્રોનાઉન આપણે યુઝ કરતા હોઈએ છીએ સબ્જેક્ટના સ્થાન ઉપર. સબ્જેક્ટના સ્થાન પર બે વસ્તુ યુઝ થઈ શકે, યા તો નાઉન યુઝ થઈ શકે, યા તો પ્રોનાઉન યુઝ થઈ શકે છે. સિમ્પલ, આ તો આપણને ખબર જ છે. ઓકે, તો સર આપણે આજે ભણી રહ્યા છે આઈએનજી વાળું રૂપ, એ નાઉનનું કામ કરે છે. તો નાઉન ક્યાં હોઈ શકે? યા તો સબ્જેક્ટના સ્થાને, યા તો ઓબ્જેક્ટના સ્થાને. હમણાં આપણે જે ભણ્યા હતા એ સબ્જેક્ટના સ્થાને. હવે આપણે જોઈશું આ વર્બના ઓબ્જેક્ટના સ્થાને. આ વર્બ છે, એનો ઓબ્જેક્ટ. મીત લવ્સ વોટ? ડાન્સિંગ. આ ઓબ્જેક્ટના સ્થાને છે. આ ઓબ્જેક્ટ કોનો છે? સર આ વર્બનો છે. એટલે આને કહીએ છીએ એઝ ધ ઓબ્જેક્ટ ઓફ અ વર્બ. વર્બના ઓબ્જેક્ટ તરીકે, એના કર્મ તરીકે. આઈ લાઈક, બટ વોટ? આઈ લાઈક સિંગિંગ. સર આ સિંગિંગ જે છે તે ઓબ્જેક્ટ છે. કોનું ઓબ્જેક્ટ છે? સર આ લાઈક નાનો જે ક્રિયાપદ છે એનો ઓબ્જેક્ટ છે. ત્રીજો ઉપયોગ જોઈશું આપણે ફટાફટ. એઝ ધ ઓબ્જેક્ટ ઓફ પ્રિપોઝિશન. ઘણી વખત તે પ્રિપોઝિશનના ઓબ્જેક્ટ તરીકે યુઝ થાય છે. નોર્મલી પ્રિપોઝિશન જે છે વધારે તમને વર્બ પછી જોવા મળતો હોય છે, અને પ્રિપોઝિશન પછી આપણે ઓબ્જેક્ટિવ કેસ લખતા હોઈએ છીએ. તો આ પ્રિપોઝિશનનો ઓબ્જેક્ટ તરીકે તમને જોવા મળશે. વાક્ય રચના જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે. આઈ એમ, પછી આ ફોન્ડ ઓફ ફ્રેઝ પ્રિપોઝિશન છે. આઈ એમ ફોન્ડ ઓફ, મને શોખ છે. મને શોખ છે શાનો? રીડિંગ નોવેલ્સ. નોવેલ્સ વાંચવાનો. નોવેલ્સ જે છે એટલે કે જે નવલકથાઓ છે તે વાંચવાનો મને આઈ શોખ, ફોન્ડ ઓફ છે. એટલે આખે આખું વાક્ય જોશો તો સર આ ઓબ્જેક્ટ છે શાનો?
પ્રિપોઝિશનનો. તો સર પ્રિપોઝિશન ક્યાં છે? આ ઓફ પ્રિપોઝિશનની ભૂમિકા ભજવે છે. પ્રિપોઝિશન પછી તમને રીડિંગ જોવા મળે છે. ફોન્ડ ઓફ વોટ? ફોન્ડ ઓફ વોટ? લાઈક વોટ? હમણાં આપણે જોયું હતું ને, અહીંયા વર્બનો ઓબ્જેક્ટ છે. લાઈક વોટ? સર સિંગિંગ. ફોન્ડ ઓફ વોટ? શાનો શોખ છે? રીડિંગ. યુ આર ટાયર્ડ. ટાયર્ડ ઓફ વોટ? શાનાથી થાકી ગયા છો? ટાયર્ડ ઓફ વોટ? વેટિંગ. રાહ જોવાથી. તો આ આઈએનજી વાળું રૂપ શું છે? સર આ જીરંડ છે. સર આ રીડિંગ શું છે? આ જીરંડ છે. કોના માટે, કોના ઓબ્જેક્ટ તરીકે કામ કરે છે? સર આ ઓફના, એટલે કે ટાયર્ડ ઓફના. આખો ફ્રેઝ પ્રિપોઝિશન કહેવાશે. ચલો લાસ્ટ ઉપયોગ જોઈ લઈએ ફટાફટ. જીરંડના ઉપયોગો જોઈશું અને એમાં છેલ્લો ઉપયોગ જે છે તે કોમ્પ્લિમેન્ટ ઓફ અ વર્બ. વર્બના કોમ્પ્લિમેન્ટ તરીકે પણ યુઝ થાય છે. એટલે કે તમને ઘણી વખત તે આ રીતે વાક્ય રચના જોવા મળે છે. વર્બનો કોમ્પ્લિમેન્ટ એટલે શું? સર કોમ્પ્લિમેન્ટ એટલે કે વર્બની અંદર વધારો દર્શાવો, કોમ્પ્લિમેન્ટ કરવો, એને પૂરક, એના પૂરક તરીકે યુઝ કરીશું. હર વીકનેસ, તેની વીકનેસ છે ફલાણા. સુપર. તેની વીકનેસ છે શું? તો આપણને વોટનો જ જવાબ મળશે આનાથી. તેણીની વીકનેસ છે શું? ટેલિંગ લાય, જુઠ્ઠું બોલવું. આનો મતલબ આનું ગુજરાતી કરીએ તો આવું પણ થાય. જુઠ્ઠું બોલવું તેની વીકનેસ છે. ટેલિંગ લાયસ ઇઝ હર વીકનેસ. આ રીતે પણ બોલાય અને આ રીતે પણ બોલી શકો કે હર વીકનેસ ઇઝ ટેલિંગ લાયસ. વોટ આઈ હેટ, મને શું સૌથી વધારે નથી ગમતું? વોટ આઈ હેટ મોસ્ટ ઇઝ, મને શું સૌથી વધારે નથી ગમતું ઇઝ ટીઝિંગ અધર્સ, અન્યને છેડવવા, અન્યને ચીડવવા. ટીઝિંગ એટલે કે છેડવવા, કોઈને હેરાન કરવા જે કહેવાય છે, મને ગમતું નથી. તો આ ટીઝિંગ જે છે અહીંયા જીરણનું કામ કરે છે. આ ટેલિંગ જે છે અહીંયા જીરણનું કામ કરે છે. ચલો સો દેટ્સ ઇટ. આટલે સુધી આપણે જોયું છે. હવે ક્વિક રિવિઝન ખાલી જોઈ લઈએ. થેન્ક યુ સો મચ. અને ક્યાં ક્યાં જીરંડ આપણે યુઝ કર્યા છે? સર સૌથી છેલ્લો ઉપયોગ આપણે જોયો કોમ્પ્લિમેન્ટ ઓફ અ વર્બ. આ જીરંડ છે, આ જીરંડ છે. ત્યારબાદ આપણે ઓબ્જેક્ટ ઓફ પ્રિપોઝિશન, આ જીરંડ છે, આ જીરંડ છે. ત્યારબાદ સર વર્બના ઓબ્જેક્ટ તરીકે, વર્બના ઓબ્જેક્ટ એટલે કે આ જીરંડ છે, આ જીરંડ છે. સર સબ્જેક્ટ તરીકે આ જીરંડ છે, આ જીરંડ છે. ઓકે, તો સર આજે આપણે જીરંડ ભણ્યા છે. આપણે ભણી રહ્યા છે શું? તો કે અત્યારે આપણે સર જીરંડની ચર્ચા કરી છે. આપણે નોન ફાઇનાઇટ વર્બ ભણી રહ્યા છે. નોન ફાઇનાઇટ વર્બ ઇન્ફિનિટિવ છે, એટલે કે 2 + V1 વાળું રૂપ જોવા મળશે. પાર્ટિસિપલ વિશે બી આગળના સેશનમાં ચર્ચા કરીશું. જીરંડ જે છે એના ઉપયોગો મેં તમને સમજાવી દીધા છે. આમ આનાથી કરતા વધારે ઉપયોગ છે, બરાબર. હું પોતે કહું છું તમને આના કરતા વધારે ઉપયોગ છે, પરંતુ હા આપણાને ઉપયોગમાં લઈ શકાય, જે માહિતી તમને મેળવી શકાય, જે માહિતી તમને કામ લાગી શકે, તે માહિતી જે છે મેં આપવાની અહીંયા તમને કોશિશ કરી છે. સો આ સાથે જે છે આપણે ઇન્ફિનિટિવ વર્બ અહીંયા પૂરા કરીએ છીએ. હું સંદીપ, મને હવે આપ રજા આપશો. આઈ હોપ આ સેશન તમને ઘણો બધો ગમ્યો હશે. આ સેશન ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ. અને યસ, આ રીતે તમારો પ્રતિસાદ, પ્રેમ અમને મળતો રહે તેવી આશા સાથે આજના સેશનમાં અહીંયા સુધી રજા લઉં છું. થેન્ક યુ સો મચ. ટેક કેર. જય હિન્દ, જય ભારત.